हरे कृष्णा। स्क्रीन दिखाई दे? हाँ प्रभु जी। चलो, तो एज अ पार्ट ऑफ प्रिपरेशन फॉर द इनिशिएशन कोर्स आज टीचिंग्स ऑफ लॉर्ड चैतन्य चैप्टर 8, 9, 10, 11 चार चार चैप्टर वेरी डिफिकल्ट टू कवर बट एनीवेज वी ट्राई मेन पॉइंट्स આપણે જોઈશું। તો ચાલુ કરતા પહેલા આપણે શ્રી શ્રી રાધા ગોવિંદ ઇસ્કોન બેંગ્લોર કુડાઈ એમના બ્લેસિંગ્સ અને આપણી સંપૂર્ણ ગુરુ પરંપરા સિસ્ટમ એમના બ્લેસિંગ્સ લઈને આપણે પ્રયત્ન કરીશું। ટીચિંગ્સ આપણે ચૈતન્ય મહાપ્રભુના જે શિક્ષાઓ જે આપણે સમજવા પ્રયત્ન કરીએ છીએ છેલ્લા 4-5 દિવસથી। તો વિલ સ્ટાર્ટ વિથ મંગલાચરણ। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं सगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण सहगण ललिता श्री विशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधु दीनबन्धु जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमस्ते। तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामी नामिने। नमस्ते सारस्वते देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण સર્વેને બધાનું once again સ્વાગત છે। તો ટીચિંગ્સ ઓફ લોર્ડ ચૈતન્ય ધ ગોલ્ડન અવતાર કળિયુગનો અવતાર એ ગોલ્ડન છે। ગઈકાલે માતાજીએ કીધું હતું બધા યુગના ડિફરન્ટ અવતાર છે તો કળિયુગ માટે ગોલ્ડન અવતારમાં ભગવાન પ્રકટ થાય છે। તો આજના આવરી લેવાના વિષયો છે પ્રકરણ 8 જે કૃષ્ણના અવતારો। કૃષ્ણના અવતાર ભાગવતમમાં બહુ ડિટેલ્સ એમાં આખું ચેપ્ટર આવે છે। તે ચાંદ કલા પુંસ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં બરાબર એટલે કૃષ્ણ એ અવતારી છે અને બાકી એમના થકી જે બધા અવતાર છે ટોટલ 25 ઇન્ક્લુડિંગ કૃષ્ણ અને બલરામ બરાબર અને ડિફરન્ટ ટાઈપ્સ ઓફ વેરાયટીઝ ઓફ અવતાર એ પણ બધા આપણે ભાગવતમની અંદર આવે છે ડિટેલની અંદર બટ આપણે જોવા ટ્રાય કરીશું। પછી ચેપ્ટર 9 છે કૃષ્ણનું ઐશ્વર્ય। ઐશ્વર્ય આપને ખબર છે ભગવાન ભગ એટલે ઐશ્વર્ય વાન એટલે જે ધરાવે એ। કૃષ્ણ પાસે 6 ઐશ્વર્ય છે। કયા કયા ઐશ્વર્ય છે? અનલિમિટેડ બરાબર। સો વિલ સી ધેટ ઓલ્સો। અને કૃષ્ણની સુંદરતા બ્યુટી ઓફ કૃષ્ણ બરાબર એ પણ ચેપ્ટર નંબર 10 છે। એ પણ બહુ સરસ છે બહુ ડિટેલમાં કૃષ્ણની મદન મોહન એને કહે છે ને કૃષ્ણ ઇઝ કોલ્ડ અને કૃષ્ણ નામ ઇટસેલ્ફ ઇઝ અ
જે બધાને આકર્ષે. ઓલ એટ્રેક્ટિવ ઇઝ કૃષ્ણ. સર્વાકર્ષક. સર્વ આકર્ષક, બધાને પેલા એને શું કહેવાય, બધા પ્રાણી, પશુ અને આપણે એને પણ મનુષ્યની અંદર પણ અબાલ વૃદ્ધ, એટલે નાનાથી બચ્ચાઓથી માંડીને એકદમ બધાને પ્રિય હોય અબાલ વૃદ્ધ. બરાબર છે. આ આજનું થીમ છે. પણ આના કરતા આ તો આપણે જોઈશું, પણ આઈ વોન્ટ ટુ આપણે આગળ જે મેં જે સેશન લીધું હતું ને, ઇન્ટ્રોડક્શન ઓફ ટીએલસી, બરાબર. ટીએલસી બેઝિકલી શું છે? કન્ડેન્સ કોપી, નાની કોપી ઓફ ચૈતન્ય ચરિતામૃત. આપણે ચૈતન્ય ચરિતામૃત ની અંદર ચૈતન્ય ચરિતામૃત એટલે ભગવાનનો અવતાર રાધા રાણીના મૂળમાં આવેલા હતા, બરાબર. એમાં શું કે કૃષ્ણ નમો મહાવદાન્યાય કૃષ્ણ પ્રેમ પ્રદાય છે, એમનો મેઇન પર્પઝ શું હતો, બરાબર, અને કયા મૂળમાં આવ્યા હતા અને શું કામ આવ્યા હતા, બરાબર. જે ઇન્ટરનલ અને એક્સટર્નલ રીઝન આપણે જોયા હતા. અને એટલે વધારે ડિટેલમાં નહીં, પણ ભગવાન બેઝિકલી આપણને નામ આપવા માટે આવેલા હતા, બરાબર. સંકીર્તન જે આપણે પાછા આજે ક્વિક રિવિઝન કરીશું. આજે લાસ્ટ જે ઇન્ટ્રોડક્શનમાં જે સ્લાઇડ હતી એ મેં ગુજરાતીમાં ટ્રાય કરી છે, તો વિલ સી. સો નમો મહાવદાન્યાય કૃષ્ણ પ્રેમ પ્રદાય કૃષ્ણાય કૃષ્ણ ચૈતન્ય નામને ગૌર સે નમઃ. મધ્ય લીલા 19.53 નો શ્લોક છે, બરાબર. શ્રી ચૈતન્ય મહાપ્રભુ ઇઝ સો મર્સીફુલ. આપણે ખબર છે કૃષ્ણ ઇઝ વેરી સ્ટ્રિક્ટ. કૃષ્ણએ શું કન્ડિશન મૂકેલી હતી ભગવદ ગીતામાં? હરે કૃષ્ણ. સર્વ ધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. પહેલા તો શેલ્ટર લેવાનું કીધું હતું. સેકન્ડ ચેપ્ટરમાં અર્જુન શેલ્ટર લીધું હતું, અને પછી આખી ભગવદ ગીતા શેલ્ટર. આપણે શેલ્ટર લઈએ તો જ આપણને કોઈ પણ સિમ્પલ વસ્તુ છે જ્ઞાન મળે ગુરુ પાસે, બરાબર. તેવી રીતે અર્જુને પણ જે બિવિલ્ડર્ડ કન્ડિશનની અંદર એમણે, અર્જુન ઇઝ ધ રિપ્રેઝેન્ટેટિવ ઓફ ઓલ હ્યુમન બીઇંગ્સ, બધા મનુષ્ય જાતના રિપ્રેઝેન્ટેટિવ. બાકી અર્જુનને બધું ખબર હતું, એનું ગોલ બધું ક્લિયર હતું, પરંતુ એના થકી આપણને ગાઈડલાઈન આપવા માટે એ એમને મોહમાં મૂકવામાં આવેલા હતા, બરાબર. કઈ યોગ માયા, હા, યોગ માયા. સો એનાથી આપણને ભગવદ ગીતા મળી. પરંતુ ભગવાને છેલ્લે પછી આખી ભગવદ ગીતા કીધા પછી બી એમને કન્ડિશન્સ મૂકેલી. શું માતાજીએ કીધું રીતે, સર્વ ધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ સ્વામ સર્વ પાપેભ્યો. જો તમે બધા તમારા જે ધર્મ કહેવાતા ધર્મ આપણે, બરાબર, આપણા ધર્મ એટલે કયા કયા? હિન્દુ, મુસ્લિમ, ઈસાઈ એ નહીં, આપણા જે આપણા શું કહેવાય એને, ચાર પેલા આપણે આશ્રમ, બરાબર. કયા? સોશિયલ ઓર્ડર અને સ્પિરિચ્યુઅલ ઓર્ડર, પેલા ઓર્ડર, બરાબર. તો સોશિયલ ઓર્ડર એટલે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. અને આપણા જીવનના, આપણે લાઈફના જે આપણે 25 વર્ષ કરીએ, બ્રહ્મચર્ય આશ્રમ, વર્ણાશ્રમ અને સોશિયલ ઓર્ડર અને આર્ય. તમારે ઇંગ્લિશ અને ગુજરાતીમાં થોડું કન્ફ્યુઝ થાય છે, એટલે બરાબર. સો 8 માંથી તમે કોઈ પણ પોઝિશનમાં હોય, કયા પણ કન્ડિશનમાં હોય, આઈધર તમે બ્રહ્મચર્ય આશ્રમમાં હોય કે વાનપ્રસ્થમાં હોય, કે તમે ક્ષત્રિય હોય કે બ્રાહ્મણ હોય કે શૂદ્ર હોય, ઇરિસ્પેક્ટિવ તમે જ્યાં હોય ત્યાં એ બધું તમે સેન્ટરમાં કૃષ્ણને લાવો. કન્ડિશન ભગવાને એ મૂકી. પરંતુ ચૈતન્ય મહાપ્રભુ એટલે રાધા રાણીનો ભાવ. રાધા રાણી એટલે આપણા માતા, બધાના મતલબ મમ્મી. નોર્મલી આપણે ભૌતિક જગતમાં પણ પપ્પા કરતા મમ્મી થોડા સોફ્ટ હોય ને, બરાબર. એકદમ કઈ પણ આપણે પ્રોબ્લેમ હોય તો પહેલા આપણે મમ્મીને પાસે જતા હોય, અને મમ્મી પછી પપ્પા પાસે કરાવી લે. એવી જ રીતે આપણે રાધા રાણી જે છે આપણે બધાની માતા કહેવાય, બરાબર. તો એ એમનો ભાવ લઈને ચૈતન્ય મહાપ્રભુ, અને એમણે એટલા માટે આપણને હરિનામ આપવા માટે એમને પ્રેક્ટિકલ એક્સપિરિયન્સ જાતે પોતે અગીન આવેલા હતા. સો વેરી ઇમ્પોર્ટન્ટ. તો ચૈતન્ય મહાપ્રભુ હું આખું જે લાઈફ હતું, આપણે લાસ્ટ ટાઈમ ડિસ્કસ કરેલું હતું. કેટલા વર્ષ હતા એમનું ઉંમર? 48 યર્સ એ આ ધરાતલ પર રહ્યા હતા, બરાબર. એની અંદર એ આખું જે ચૈતન્ય ચરિતામૃતની અંદર આજે 3 લીલા છે, આદિ લીલા, મધ્ય લીલા અને અંત્ય લીલા. તો એની અંદર ટોટલ 48 યર્સ એનું આખું બ્રેકઅપ આપેલું, કે એમણે 48 વર્ષના 0 થી 24 વર્ષ એટલે એમનું ગૃહસ્થ જીવન, એમાં બાળપણ આવી જાય અને એમનું શિક્ષણ ને બધું આવી જાય. દેટ ઇઝ કવર્ડ ઇન આદિ લીલા. આદિ લીલામાં એ પાર્ટ છે. પછીના બાકીના જે 24 to 48 એટલે 24 થી લઈને 48 વર્ષ જે છે એ સંન્યાસ જીવન, બરાબર. એટલે ગૃહસ્થ જીવન અને સંન્યાસ જીવન. અને સંન્યાસ જીવન માં એને 2 ભાગમાં વેચી શકીએ. એ 24 થી લઈને 30 વર્ષ, અને પછી 30 થી એટલે 31 થી લઈને 48 વર્ષ.
તો 24 થી લઈને 30 જે સંન્યાસ લીધા પછી જે એમણે આખું પરિવ્રજ મતલબ એ કન્ટિન્યુઅસ એમણે સાઉથમાં ટ્રાવેલિંગ કરેલું હતું અને પ્રીચિંગ કરેલું, ટ્રાવેલિંગ એન્ડ પ્રીચિંગ. સો એ 6 વર્ષ જે હતા એ આખા મધ્ય લીલામાં કવર કરેલા છે, અને બાકીના જે લાસ્ટ પછી 12 વર્ષ જે છે ધેટ ઇઝ કવર્ડ ઇન અંત્ય લીલા, જે જગન્નાથપુરીમાં એ ગયા હતા 31 થી 30 થી લઈને 48. સો એ જે 12 વર્ષ છે એમાં 30 થી 36 એ ભગવાન ભક્તો જોડે ક્લોઝ એસોસિએશન છે એમના, મતલબ ડિવોટી એસોસિએશન. અને પણ લાસ્ટમાં જે 12 વર્ષ હતા 36 થી લઈને 48 એ એકદમ એક્સ્ટસી, એ આખું મતલબ બહુ લિમિટેડ લોકોને મળતા હતા ચૈતન્ય મહાપ્રભુ, બરાબર. તો આ રીતે આખું ચૈતન્ય મહાપ્રભુનું આખું લાઈફનો જો એમ શું હતો અને એમનું આખું લાઈફ કઈ રીતે બ્રેકઅપ, એટલે આપણે મતલબ આપણે સમજાવવા માટે તો આ રીતે ચૈતન્ય ચરિતામૃત આખું આપણે જે ઇમ્પોર્ટન્ટ છે એવું હોપ છતાં આપણે ક્વિક રિવિઝન કરી લઈએ તો સારું. કારણ જો આ જે 4 ચેપ્ટર છે બહુ ડીપ છે, તમારે જાતે જ વાંચવા પડશે. એની અંદર હું તમને કવર નહીં કરી શકું એટલું બધું, પણ તમે જાતે વાંચશો એટલે તમને ચોક્કસ ક્લિયરિટી આવશે. પણ ચૈતન્ય મહાપ્રભુ વિશે આપણે જેટલું જાણીશું, બરાબર, તેટલું આપણે વધારે ટેસ્ટ આવશે વાંચવામાં. અને બીજી વસ્તુ શું છે કે ચૈતન્ય મહાપ્રભુએ આખી લાઈફની અંદર કોઈ બુક્સ લખી નથી, ખાલી શિક્ષાષ્ટકમના 8 વર્ષથી એ બધાને જ આવડે છે આઈ થિંક, બરાબર. અને બધા આપણે રેગ્યુલર ડિસાઇડ કરીએ જ છે. તો ચૈતન્ય મહાપ્રભુને સમજવા હોય તો ચૈતન્ય શ્રી શિક્ષાષ્ટકમ અને એમનું જે આ ફેમિલી છે, એમના જે ક્લોઝ એસોસિએટ, બરાબર, એમના નિયર એન્ડ ડિયર જે હતા જે ફેમિલીમાં, અને એમના એસોસિએટ્સ એટલે એમના સ્પિરિચ્યુઅલ માસ્ટર થી લઈને એ બધા, બરાબર. તો આપણે એમને જેટલું ક્લેરિટીથી આપણે સમજી શકીએ એટલું આપણે વધારે આપણે એના વિશે જાણી શકીએ, બરાબર. સો તો ચૈતન્ય મહાપ્રભુના કોની પાસેથી સંન્યાસ લીધેલો બોલો? ચાલો, આ તમારી પાસે સ્ક્રીન સામે છે, દેખાય છે ને માતાજી? અને હા પ્રભુજી, દેખાય છે. હા, જેને આવડે એને હેન્ડ રેસ કરો, અને નહીં આવડે તો પછી આપણે એ કરીશું, બરાબર. કારણ આ બહુ ઇમ્પોર્ટન્ટ છે. અમુક આ તમારે ક્વિઝ પોઈન્ટ ઓફ વ્યૂ અને તમને રસ ઇન્ટરેસ્ટ આવે એના માટે બી આ ઇમ્પોર્ટન્ટ છે. સો ચૈતન્ય મહાપ્રભુએ કોની પાસેથી સંન્યાસ લીધો હતો? એમના ગુરુ કોણ હતા? બીજા કોઈને જોઈને બોલો તો બી ચાલશે, સ્લાઇડ સામે જ છે માતાજી, ઇંગ્લિશમાં છે, ખાલી એટલું છે થોડું. બાકી બીજા કોઈ પ્રયત્ન કરો. યસ, માધવેન્દ્રપુરી. હા, માધવેન્દ્રપુરી. માધવેન્દ્રપુરી ડાયરેક્ટ? માધવેન્દ્રપુર તો ના ટોપ મોસ્ટ. માતાજી, ઈશ્વરપુરી આવે. હા, એ જ માધવેન્દ્રપુરી તો એ તો ટોપ મોસ્ટ, એ તો આખું સોરી સ્ટોર સોરી, હા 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 હાઉસ છે હા, કે. ઈશ્વરપુરી. યસ યસ યસ, ઈશ્વરપુરી. તો માધવેન્દ્રપુરી તો બધા બીજા બધા ના છે, બધાના છે, પરંતુ ચૈતન્ય મહાપ્રભુ એ ઈશ્વરપુરી, બટ ઈશ્વરપુરી ના ગુરુ હતા એ માધવેન્દ્રપુરી હતા. ધેટ ઇઝ ઓકે. ઓકે, સો એક ક્વેશ્ચન આ પછી આ 6 ગોસ્વામીના નામ તો આપણને ખબર જ છે, બરાબર. તો અને આપણે ચૈતન્ય મહાપ્રભુના મમ્મી અને પપ્પાનું નામ શું હતું બોલો, જોઈને અથવા મોડે? નવા કેન્ડિડેટ તો ઇન્ટરેક્ટિવ કરો, તમારા માટે તો ક્લાસ આ કર્યું, બાકી આ લોકો તો ઇનિશિએશન લઈ લીધું છે, એમને બધું ખબર જ છે. બટ એનીવેઝ તમે એટલીસ્ટ સામે જ છે, હું એમ નથી કહેતો કે તમને મોડે આવડું છે. આ સ્લાઇડ દેખાય છે માતાજી બધાને? હા પ્રભુજી, હા, એમાં એકદમ જોઈને ક્લીન બોલો. દેખાય છે, એકદમ ક્લીન બધું દેખાય છે. હા, તો ઓપન કરો અને જવાબ આપો, જોઈને આપો. જો સામે બાજુમાં ચૈતન્ય મહાપ્રભુની રાઈટ સાઈડમાં લખ્યું છે ફેમિલી, એમાં ફેમિલીમાં કોણ કોણ છે જોવો તો. જગન્નાથ મિશ્ર અને સચી માતા. હા, અને પછી એમના બ્રધર કોણ હતા? વિશ્વરૂપ. એમનું પોતાનું નામ શું હતું? ચૈતન્ય વિશ્વરૂપ, વિશ્વંભર. વિશ્વંભર. એટલે એટલીસ્ટ એમનું ફેમિલી આપણને બધાને ખબર હોવી જોઈએ કે ભાઈ ચૈતન્ય મહાપ્રભુના, જેવી રીતે આપણે કૃષ્ણના કેવું બધું ખબર છે કે કૃષ્ણના મમ્મી પપ્પા કોણ હતા, જન્મ કોણે આપેલો, ક્યાં મોટા થયા હતા, એમના ફ્રેન્ડ્સ કોણ હતા, બરાબર. એવી રીતે ચૈતન્ય મહાપ્રભુનું પણ આપણે બધું જ ખબર હોવું જોઈએ, બીકોઝ આપણે આપણા સંપ્રદાય જે ગૌડીય મધ્વ ગૌડીય આપણે પરંપરાનું નામ અગેન ઇટ શુડ બી કમ્પ્લીટ. બ્રહ્મ મધ્વ ગૌડીય વૈષ્ણવ પરંપરા. યસ, તો આપણે જેટલું આપણા સ્પિરિચ્યુઅલ માસ્ટર આપણી પરંપરામાં જે આવતા જે પણ પ્રીવિયસ આચાર્ય અને પર્ટિક્યુલરલી ચૈતન્ય મહાપ્રભુ, કારણ આપણે ચૈતન્ય મહાપ્રભુને તો એમાં તો કોઈ ડાઉટ હોવો નહીં જોઈએ, બરાબર. તો જગન્નાથ મિશ્રા અને સચી માતા એમના પેરેન્ટ્સ હતા, અને એમનો ભાઈ હતા એ વિશ્વરૂપ હતા, અને એમનું પોતાનું નામ હતું, માતાજીએ કીધું એમ, વિશ્વંભર. અને એમના પત્નીનું નામ શું હતું? બે પત્ની હતા. પહેલા પત્નીનું નામ શું હતું?
બીજા પતિનું નામ વિષ્ણુપ્રિયા હતું. હા, અને આ બાજુ સ્લાઇડમાં છે જ માતાજી. યસ, બરાબર છે, સેકન્ડ પત્નીનું. અને ફર્સ્ટ જે હતા એ લક્ષ્મી પ્રિયા, બરાબર. સો હા, લક્ષ્મી આ એમનું ફેમિલી થઈ ગયું. ઓકે, પછી એમણે ડાયરેક્ટ કોને ઇનિશિયેશન આપેલું? ચૈતન્ય મહાપ્રભુએ. આ ઓર્ગેનોગ્રામ છે ને, આ ટ્રી, એ પ્રમાણે જો કોને કોને. રૂપ ગોસ્વામી અને સનાતન ગોસ્વામી. યસ, એટલે એમને આજે 6 ગોસ્વામીઓની અંદર રૂપ ગોસ્વામી અને સનાતન ગોસ્વામી. જો આજના લેક્ચરમાં બહુ કવર નહીં થાય એની ચિંતા નહીં કરતા, પણ આપણે જેટલું કરીશું ને એટલું પરફેક્ટ કરવા કોશિશ કરીએ છીએ, બરાબર, કે આટલું એટલીસ્ટ આપણને ખબર હોવું જ જોઈએ. બાકી તમારે વાંચવાના છે એ બધા ચેપ્ટર્સ છે, છતાં હું ટ્રાય કરીશ કવર કરવાનું. સો રૂપ ગોસ્વામી અને સનાતન ગોસ્વામી ડાયરેક્ટલી ઇનિશિયેટેડ બાય ચૈતન્ય મહાપ્રભુ. એમનું ઓરિજિનલ નામ શું હતું? રૂપ ગોસ્વામી અને સનાતન ગોસ્વામી. અને ઇનિશિયેશન પછી આ તો થયું, એ તો આપણને યાદ જ છે, બરાબર. રૂપ એ ગોસ્વામી બ્રાહ્મણ ફેમિલીમાંથી પોતે આયા હતા. એમને બ્રાહ્મણ પણ એ આમના મુસલમાન શાસનના એમનું નામ હતું દબીર ખાસ એન્ડ સાકર મલિક. વેરી નાઇસ. સો આપણે આ એક ટ્રી બરાબર ક્લિયર કરીએ, બરાબર. આજે તો માધવાચાર્ય, પછી ઈશ્વરપુરી અને એમના એ ચૈતન્ય મહાપ્રભુએ બે રૂપ ગોસ્વામી અને સનાતન ગોસ્વામીને ઇનિશિયેશન કરેલું, બરાબર. અને રૂપ ગોસ્વામીએ પછી જીવ ગોસ્વામીના પપ્પા કોણ હતા ખબર? જીવ ગોસ્વામી કોણ હતા? અનુપમ કે વલ્લભ? હા, એટલે એમના ભત્રીજા, એમના ભાઈના. યસ યસ, અનુપમ કે વલ્લભ પ્રભુજી? અનુપમ. અનુપમ ને? હા હા હા, યસ યસ. હરે કૃષ્ણ. અને પછી જીવ ગોસ્વામીના જે ડિસાઇપલ હતા એ આપણા નરોત્તમ દાસ ઠાકુર, શ્રીનિવાસ આચાર્ય અને શ્યામા પંડિત, બરાબર. તો આપણે બીજું બધું તમે તમારી રીતે જોઈ લેજો. આપણે ખાલી આના પર ફોકસ કર્યું. બાકી આપણે ખબર છે 6 બાકીના જે ગોસ્વામી છે, ગોપાલ ભટ્ટ ગોસ્વામી, રઘુનાથ દાસ ગોસ્વામી, રઘુનાથ ભટ્ટ ગોસ્વામી. તો અને 7મા ગોસ્વામી કોણ કહેવાય આપણે? હરે કૃષ્ણ. માતાજી તમે જવાબ નહીં આપતા, હવે નવા કેન્ડિડેટ. 6 ગોસ્વામી થી આપણે સપ્ત ગોસ્વામી તરીકે પણ એને ઓળખી શકીએ. કોણ? આપણી ગુરુ પરંપરાનો ફોટો છે ને, એની અંદર છે ને. બોલો ચાલો. હરે કૃષ્ણ. ચલો હેન્ડ રેસ કરો. નવા છોકરાઓ કોઈ છે કે નહીં? નવા ડિવોટીસ. માનસી માતાજી, મોના માતાજી, માતાજી તો જવાબ આપે છે. ઓકે, 7th ગોસ્વામી પણ આપણે એમને કહી શકીએ. ચાલો હું જ કહી દઉં હવે, બરાબર. કહી દઉં? હરે કૃષ્ણ. હજી પણ હાથ નથી ઊંચા કરતા. બધા સાંભળો છે, ખાલી અમે જ બોલ્યા કરીએ જેટલા. હરે કૃષ્ણ. ના પ્રભુજી, ધ્યાનમાં નથી આવી રહ્યું, પણ છે ખરા સપ્તકોશ. હા, માતાજી આપણે એમાં જે ભક્તિ વિનોદ ઠાકોર. ઓકે, ભક્તિ વિનોદ ઠાકોર, ભક્તિ વિનોદ ઠાકોર, બરાબર. સરસ્વતી મહારાજ જે આપણા શ્રીલ પ્રભુપાદના ગુરુ. એટલે આખી ગુરુ પરંપરા સુધી વેરી ક્લિયર એકદમ. આ તો એટલે મેં એકદમ આજે શું કામ આ રિપીટ કરાવું છું કે મેં અપ ટુ આ માધવેન્દ્રપુરી સુધી આપણે આ ક્લિયર હોવું જોઈએ પિક્ચર, કે માધવેન્દ્રપુરી, ઈશ્વરપુરી, ચૈતન્ય મહાપ્રભુ, રૂપ ગોસ્વામી, સનાતન ગોસ્વામી, બરાબર. પછી આગળ જતા આપણે ભક્તિ સિદ્ધાંત 7મા ગોસ્વામી એટલે મેં કીધું ભક્તિ વિનોદ ઠાકુર. એમના પુત્ર જે હતા આપણે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી, જેમણે ગૌડીય મઠની એક સ્થાપના. અને પછી શ્રીલા પ્રભુપાદ, અને શ્રીલા પ્રભુપાદ પછી ઇસ્કોન. તો આની અંદર કોઈ પણ કન્ફ્યુઝન હોય તો બોલો. આમાં છે? આમાં કોઈ કન્ફ્યુઝન? હવે આટલું મારે આગળ ક્લાસ લેવાનો નથી, પણ કોઈ બીજા પ્રભુ કે કોઈ પણ માતાજી પૂછે તો આટલું તો ક્લેરિટી હોવી જોઈએ, બરાબર, કે આખી આપણી પરંપરા જે છે એ ક્લિયર હોવું જોઈએ. સ્ટાર્ટ. આગળ જઈએ હવે આપણે. પછી આખું આ લાઈફ આપણું આપણે ચૈતન્ય મહાપ્રભુના જે ટોટલ 48 વર્ષ, ઓકે, ગુજરાતીમાં જોઈએ આપણે એમને જે લાઈફ કેવી રીતે ફ્લો, એટલે ફ્લો ઓફ નેક્ટર કહેવાય. તો એમને આખું આદિલીલા આહવાન એટલે કે મંગલાચરણ કરેલું, બરાબર. આપણે ખબર છે કે ચૈતન્ય મહાપ્રભુને ધરાતલ પર લાવવા માટે કોનો ફાળો હતો? કોણે ઇન્ટેન્સ પ્રેયર્સ કરી હતી? હરે કૃષ્ણ, બોલો. નિત્યાનંદ પ્રભુ. નિત્યાનંદ પ્રભુ? નહીં, ના માતાજી, ના, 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 અદ્વૈતાચાર્ય. ના, અદ્વૈતાચાર્ય. અદ્વૈતાચાર્ય.
અદ્વૈત આચાર્ય એટલે અદ્વૈત આચાર્ય. અદ્વૈત એટલે વિષ્ણુ તત્વ જ કહેવાય, બરાબર, એ હરિથી ડિફરન્ટ નથી. અને આચાર્ય એટલે એ કે બધા આના સંકીર્તનના એમણે સ્પ્રેડ કરવામાં, એટલે ઇઝ આચાર્ય. અને એમની ઇન્ટેન્સ પ્રેયર થી ભગવાને આવવા માટે એ થયું, બરાબર. સો આદિલીલા 1 થી 12 ચેપ્ટર જે છે બેઝિકલી એ આવા એ છે. અને પછી 13-14 છે એટલે આપણા ચૈતન્ય મહાપ્રભુનું આખું જે બર્થ, પછી એનું એજ્યુકેશન અને પરિવર્તન એટલે જયારે સંન્યાસ લેવાનું નક્કી કર્યું હોય. તો આ વસ્તુ એટલે ટોટલ 17 ચેપ્ટર છે આદિલીલાના. તો 1 થી 17 ચેપ્ટર એટ ઇઝ આ ચૈતન્ય ચરિતામૃતનું એ છે. જસ્ટ ઓવરવ્યુ મેં તમને આપું છું. અને પછી જે આવે છે મધ્યલીલામાં ટોટલ 25 ચેપ્ટર છે. એની અંદર શું શું આવે કે એમણે ત્યાગ એટલે કે સંન્યાસ લઈ લીધો પછી, સંન્યાસ લીધા પછી શું કર્યું, એમણે પ્રચાર કર્યો. પ્રચાર માટે સાઉથ ઇન્ડિયા ગયા હતા એ. અને પછી એમની જે એમનો આખું સિસ્ટમ ડેવલપ કરવાની હતી ને, એમની ક્લેરિટી હતી કે એમની આકાંક્ષા શું હતી એ. અને એના માટે પછી એમને ઓર્ગેનાઇઝેશન કર્યું. એટલે એમના જે આ એસોસિએટ્સ હતા, બરાબર, નિત્યાનંદ પ્રભુ, અદ્વૈત આચાર્ય, શ્રીનિવાસ આચાર્ય, અને જે પણ ક્લોઝ એસોસિએટ હતા એમને બધાને કામ આપ્યું કે તમારે નોર્થ સાઈડ જવાનું, તમારે આ વેસ્ટ બંગાળ અને એ રીતે. અને પછી ગોસ્વામી હતા આપણે, રૂપ ગોસ્વામી, સનાતન ગોસ્વામી, એમને વૃંદાવન મોકલ્યા. તો આ આખી સિસ્ટમેટિક એમણે આખી સંસ્થા, જેવી શીલા પ્રભુપાદે કેવું જીબીસી ની કર્યું, એવી રીતે આમણે પણ એ આખી ઓર્ગેનાઇઝ કર્યું હતું. એવી રીતે કૃષ્ણના પાસ્ટ ટાઈમ્સ અને એમના જે વૃંદાવનમાં જે પણ બધા ત્યારે છે એ બધું ડેવલપ કરવાનું અને પ્રીચિંગ. અને પછી અંત્યલીલાની અંદર પછી અમુક આજે કહ્યું પ્રશંસા, એટલે અમુક એપ્રિસિએટ બી કર્યા હતા. જેવી રીતે દામોદર આગળ આવશે તમને, જેને મતલબ એમની લાઈફ આખી ટ્રાન્સફોર્મ કરી હતી, બરાબર. સાર્વભૌમ ભટ્ટાચાર્ય છે, પછી રામાનંદ રાય છે, એ બધા. અને કરેક્શન કે સુધારણા જ્યાં જરૂર હતી, જેવું આપણે એક્ઝામ્પલ લીધું તો છોટે હરિદાસ, બરાબર. છોટા હરિદાસ એને જે મિસ્ટેક કરેલી હતી બીઇંગ અ સંન્યાસી, જે સ્ત્રી તરફ જોવાનો દ્રષ્ટિકોણ, અથવા તો એમણે બહુ એવો ભયંકર એ નતું કર્યું, પરંતુ એક ક્લોઝ એક્ઝામ્પલ સેટ કરવા માટે એકદમ એના માટે એમને રિજેક્ટ કરેલા હતા. અને પછી એઝ અ રિઝલ્ટ એમણે સુસાઇડ કરેલું, આપને ખબર છે, બરાબર. અને પછી લાસ્ટના જે 12 વર્ષ અંત્યલીલાના જે 13 થી લઈને 20 ચેપ્ટર છે, ભગવાન એક્સ્ટસી એટલે એકદમ જે જગન્નાથપુરીમાં જયારે જતા ભગવાન, એટલે ચૈતન્ય મહાપ્રભુ, એમને એ આખું જે 12 વર્ષ જે છે ટોટલી ડિફરન્ટ, અલગ જ હતી, બરાબર. એકદમ ઇન્ટેન્સ સેપરેશનમાં એ ચૈતન્ય મહાપ્રભુ હતા, બરાબર, જે રાધા રાણી. અને લાસ્ટ એટલે આ રીતે આપણા લાઈફનું આખું એ છે. અને આ તો આપણે જે કનેક્શન, જે ભગવદ્ ગીતા આજે આપણે પહેલા દિવસે પણ જોયું હતું કે ભગવદ્ ગીતા જ્યાં પતે ત્યાં ભાગવતમ, અને ભાગવતમ જ્યાં પતે ત્યાં ચૈતન્ય ચરિતામૃત, આ રીતે, બરાબર. તો ફાઉન્ડેશન સ્ટડી, ગ્રેજ્યુએટ સ્ટડી અને પોસ્ટ ગ્રેજ્યુએટ સ્ટડી, આ રીતે આ ચૈતન્ય ચરિતામૃત ટોટલ 11,000 શ્લોકો છે, એમાં 62 ચેપ્ટર છે ટોટલ. અને કૃષ્ણરાજ કવિરાજ ગોસ્વામી, હુ ઇઝ ધ ઓથર ઓફ ચૈતન્ય ચરિતામૃત? કૃષ્ણદાસ કવિરાજ ગોસ્વામી, બરાબર. તો એમણે આ રીતે આ બે જણનો જન્મથી લઈને 24 વર્ષનું જે છે એમણે એમનો રેફરન્સ લીધો. કોનો? એક તો મુરારી ગુપ્તા, જે ડોક્ટર હતા, બરાબર, ચિકિત્સક. અને મુરારી ગુપ્તા ઇઝ ધ ઇન્કાર્નેશન ઓફ હનુમાનજી, બરાબર, હનુમાનજીનો અવતાર. અને બીજું વૃંદાવનદાસ ઠાકુર, કે મોસ્ટલી એમનું જે બચપન જે હતું એમણે આખું એમની ડાયરેક્ટ એમાંથી એ લીધું હતું, બરાબર. અને બાકીનું જે હતું એ સ્વરૂપ દામોદર, જે એમના સેક્રેટરી હતા ચૈતન્ય મહાપ્રભુના. તો એમની ડાયરી, એ બેનો ઉપયોગ કરીને ચૈતન્ય ચરિતામૃત આખું કૃષ્ણદાસ કવિરાજ ગોસ્વામીએ આપણા માટે એ કર્યું હતું. અને એમને ટ્રાન્સલેશન શીલા પ્રભુપાદે આપણા માટે આપણે સમજી શકીએ એ ભાષામાં કર્યું. તો આ રીતે ચૈતન્ય ચરિતામૃત આવ્યું. અને એની પણ કન્ડેન્સ કોપી ઇઝ ટીએલસી, બરાબર, ટીચિંગ્સ ઓફ લોર્ડ ચૈતન્ય. અને એની અંદર જે આપણે અત્યારે આજે 11 થી 12 ચેપ્ટર, અને પરંતુ જે ટીચિંગ્સ ખરેખર જે છે ને, પર્ટિક્યુલરલી સનાતન ગોસ્વામી, એ 16 ચેપ્ટર સુધી જે છે. અને બીજું, આપણે જે વાત કરી ને શરૂઆતમાં, કે ચૈતન્ય મહાપ્રભુએ ખાલી રૂપ ગોસ્વામી અને સનાતન ગોસ્વામીને, રૂપ ગોસ્વામીને 10 દિવસ પ્રીચિંગ કર્યું હતું, બરાબર. કયા ઘાટ ઉપર એમને વાત કરેલી મળેલા એમને? હરે કૃષ્ણ. રૂપ ગોસ્વામી, કોઈને યાદ છે માતાજી? હરે કૃષ્ણ. અને પછી સનાતન ગોસ્વામીને આપણે જે 2-3 દિવસ પહેલા જે લેક્ચર હતું એ આપણે એમાં સનાતન ગોસ્વામીને મળેલા. અને પછી સનાતન ગોસ્વામી બહુ ડિટેલ 30 દિવસ સુધી એમને આખું બધું જ નોલેજ. અને આજના જે ચેપ્ટર છે, ઇઝ ધ પાર્ટ ઓફ ટીચિંગ્સ ટુ સનાતન ગોસ્વામી.
સનાતન ગોસ્વામીને લગભગ 16મા ચેપ્ટર સુધી હજુ આગળ બી એ આખું બધું ચૈતન્ય મહાપ્રભુએ એમને જે ઇન્સ્ટ્રક્શન આપેલી હતી એ 16 ચેપ્ટર સુધી આપણે આમાં TLC માં કવર થાય છે, બરાબર. અને પછી એમણે જે પણ આ રીતે ઇન્સ્ટ્રક્શન આપી હતી પછી આ બંને ગોસ્વામીએ, બરાબર, અને આગળના જે 6 ગોસ્વામીઓ થઈને એમને જે ટાસ્ક આપેલું કે તમે વૃંદાવન જાઓ, બુક્સ લખો અને જે ડિસ્કવર કરો જે ભગવાનના પાસ્ટ ટાઈમ્સ જ્યાં જ્યાં હતા, જે ઇમ્પોર્ટન્ટ રાધાકુંડ, શ્યામકુંડ અને બધા જે પણ અત્યારે આપણે જઈએ છીએ વૃંદાવનમાં જોવા, એ બધું એમને અમને કામ સોંપ્યું હતું ગોસ્વામીઓને, બરાબર. તો આ રીતે મહાપ્રભુના 48 વર્ષ 1486 થી લઈને 1534, બરાબર, એમણે આ રીતે કર્યું હતું કામ. અને આ બધા તો તમે જોઈ જજો ઓલરેડી કોણ કોણ કૃષ્ણ લીલામાં શું શું નામ હતા એ આપણે ઓલરેડી આગળ જોયા હતા, તો આ નોટ ટેકિંગ. અને હા, મેઇન શિક્ષાષ્ટકમ તો બધાને ખબર જ છે, બરાબર. તો શિક્ષાષ્ટકમ બી સમજવું બહુ બહુ ઇમ્પોર્ટન્ટ છે. આપણે ભગવાન સમજવા માટે 3 વસ્તુ હોય, બરાબર. અને હું તમને ખાલી શોર્ટની અંદર આપણે આ સ્લાઇડ આ દેખાય છે ને સ્લાઇડ માતાજી, તો 8 શ્લોક છે, બરાબર. વર્ષ 8 છે અને દરેક વર્ષનું દરેક શ્લોકનું એક એક થીમ છે, મતલબ એનો મેસેજ છે. તો કે શું પહેલો શ્લોક શું છે? જે તો દર્પણ માર્જન, બરાબર. આપણે બોલતા નથી પણ આપણે ખબર છે એ શ્લોક, બરાબર. તો ઇમ્પોર્ટન્સ ઓફ નામ સંકીર્તન, એ જે પહેલો જે શ્લોક જે છે એ બેઝિકલી શું બતાવે છે કે નામ સંકીર્તનનું ઇમ્પોર્ટન્સ શું છે અને એનાથી શું શું 7 ઇફેક્ટ્સ થાય છે આપણા ઉપર, બરાબર. હવે બહુ ડિટેલમાં જવું તો પછી એ તો મારે 1 કલાક આમાં જ જતો રહે, તો એમાં જતો નથી. પણ આ તો ઇમ્પોર્ટન્ટ, આ એક લાઈન તમે યાદ રાખશો તો બહુ છે, બરાબર. તો પહેલો શ્લોક શું બતાવે? ઇમ્પોર્ટન્સ અને એની ઇફેક્ટ, એની 7 ઇફેક્ટ થાય છે આપણા પર. એનાથી થાય શું છે? એટલે એનાથી આપણી શ્રદ્ધા બેઝિકલી વધે છે. સો ધીસ ઇઝ ધ ફર્સ્ટ સ્ટેપ ઇન એડવાન્સમેન્ટ ઇન ધ સ્પિરિચ્યુઅલ લાઈફ. ઓકે, સો એટલા માટે આપણે રેકમેન્ડ કર્યું છે ને, આપણે ખબર છે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુર તો કેટલું બહુ સ્ટ્રિક્ટ હતા. એમણે કેટલા 64 માળા કરવાનું કીધું હતું, 64. પરંતુ શ્રીલા પ્રભુપાદ ઇઝ વેરી મર્સીફુલ. એમને ખબર છે કે આ કળિયુગના છોકરાઓ છે, એમને બધું બીજી બધી મોહમાયા પણ હોય છે અને 64 માળા કરવું એટલે ઇટ્સ અ વેરી ડિફિકલ્ટ. તો એમણે પછી કીધું કે ઓકે ચાલો, ટાઈમ, સ્પેસ અને કન્ડિશન જોઈને એમણે મિનિમાઇઝ કરીને મિનિમમ 16 કરો, તો એ આપણે કીધું. તો એનાથી થાય શું કે આ જે કીધું ને 7 ઇફેક્ટ્સ, જે આપણું હૃદય ક્લીન થાય, બરાબર. હૃદયમાંથી અનર્થ જાય, જે આપણે જન્મારાથી આપણા એક્યુમ્યુલેટ કર્યા છે એ, અને એનાથી થાય શું? શ્રદ્ધા, બરાબર. હરિનામ અને ભગવાન પ્રત્યેની આપણી શ્રદ્ધા વધે. પછી આવે છે સેકન્ડ શ્લોક. સેકન્ડ શ્લોક શું છે? નામ નામ હકારી બહુધા. ઓકે, કે ભગવાનના જેટલા પણ નામ છે, બરાબર, એમણે ભગવાને તો ઇન્વેસ્ટ કરી જ છે બધી, અને ઇક્વલી છે. કોઈ પણ ભગવાનનું કોઈ પણ નામ લો, બરાબર, કૃષ્ણનું કોઈ પણ, પરંતુ આપણી જ ઇનએબિલિટી, બરાબર, અવર વીક, એટલે એ અહીંયા ગાડી એ કહે છે અવર વીકનેસ એન્ડ ઇનએબિલિટી ટુ એંગેજ ઇન ધ પ્રોસેસ. સો એનાથી એટલે એ પણ એનાથી શું થાય ધીરે ધીરે? તો સાધુ સંઘ, એટલે એ ઓછું કરવા માટે આપણે એનો એ કઈ રીતે આપણે એલિમિનેટ, કે સાધુ સંઘ, ભજન ક્રિયા, અનર્થ નિવૃત્તિ. તો જેમ જેમ આપણે આ કરતા જઈશું, ભગવાનનું નામ લેતા જઈશું, તો આ અનર્થ નિવૃત્તિ આપણામાંથી થતી. પછી પ્રોપર મૂડ એન્ડ ડિસ્પોઝિશન ઓફ સ્પિરિચ્યુઅલ સક્સેસ. તો આપણો મૂડ કેવો હોય છે જયારે આપણે ચેન્ટિંગ કરતા હોય ત્યારે? કયો છે ત્રીજો શ્લોક? હરે કૃષ્ણ. ત્રીજો શ્લોક ઓફ શિક્ષાષ્ટકમ. આ સાથે તમારા ઇન્ટરવ્યુની બી તૈયારી થઈ જશે, ઇનિશિયેશન. તૃણાદપી સુનિચેન તરોરપી સહિષ્ણુના. યસ, એટલે વી શુડ બી વેરી હ્યુમિલિટી. હ્યુમિલિટી કેવી? ટ્રી જેવી, બરાબર. આપણે પથ્થર મારે તો આપણે ઝાડ શું આપે? ફ્રૂટ આપે, બરાબર. આંબાની કેરીના ઝાડ ઉપર પથ્થર મારે તો આપણને એવી રીતે આપણે પણ, કે આપણે માનની એક્સપેક્ટેશન નહીં રાખવાની, પરંતુ આપણે માન આપવાનું. સો સપોર્ટિંગ મૂડ ઓલવેઝ, ડિવોટી શુડ બી ઓલવેઝ હ્યુમિલિટી. આત્મા પેલું એ પણ કહે ને પહેલો આજનો ક્લાસ એમાં. પછી આવે ચોથો શ્લોક. એલિમિનેશન ઓફ ધ મટીરિયલ ડિઝાયર્સ એન્ડ ડેવલપમેન્ટ ઓફ ધ સ્પિરિચ્યુઅલ ડિઝાયર. જેટલું આપણે મટીરિયલ એટેચમેન્ટ થી ડિટેચ થઈશું, એટલું આપણું ઇન્વર્સલી પ્રોપોર્શનલ છે. જેમ જેમ આપણે ભગવાનનું નામ લઈશું એમ મટીરિયલ એટેચમેન્ટ ઓછું થશે, બોથ વાઇસ વર્સા, બરાબર. પછી આવે છે છઠ્ઠો શ્લોક. ધ એક્સપિરિયન્સ ઓફ ધ ગુડ ફોર્ચ્યુન બાય કમિંગ ઇન કોન્ટેક્ટ વિથ ધ લોર્ડ.
તો એનાથી મતલબ આ આખું સ્ટેપ બાય પ્રોગ્રેસિવ છે ને. શ્રદ્ધા વધે, પછી સાધુ સંગ થાય, ભજન ક્રિયા થાય, અને અનર્થ નિવૃત્તિ જાય, પછી ધીરે ધીરે આપણે નિષ્ઠા અને રુચિ આવે, બરાબર, અને પછી આસક્તિ આવે, અને પછી છેલ્લે ભાવ અને પ્રેમ. તો શિક્ષાષ્ટકમના આજે 8 શ્લોક જે છે બેઝિકલી ભગવાન આપણે ચૈતન્ય મહાપ્રભુએ આપ્યા હતા, એ આખી સંકીર્તન મુવમેન્ટનું આખું જે સ્ટેપ બાય સ્ટેપ, અને એ અલ્ટિમેટલી શું છે, પહેલા તો ભગવાનને સમજવા માટે એ પણ અગેન 3 પ્રોસેસ છે. પહેલા સંબંધ, આપણો અને ભગવાનનો સંબંધ આપણે ખબર હોવો જોઈએ કે ભાઈ જીવેર સ્વરૂપ હોય નિત્ય કૃષ્ણદાસ, બરાબર. તો જે આપણે વિસરી ગયા હતા અત્યાર સુધી, ખાલી હ્યુમન લાઈફ જ એવી છે કે જે આપણે આ અગેન આપણે રીએસ્ટાબ્લિશ ધ કનેક્શન બિટવીન અસ એન્ડ લોર્ડ કૃષ્ણ. તો એ સંબંધ શું છે એ જાણવું, અને પછી એને એસ્ટાબ્લિશ કરવા માટેની પ્રોસેસ છે એ, બરાબર. અને એ પ્રોસેસ છે શું, અભિધેય, બરાબર. એટલે સંબંધ આપણે ખબર પડી કે પછી એ આપણે આજે આ બધી અલગ અલગ મેથડ છે, બરાબર. સાધના ભક્તિ, રાગાનુરાગ ભક્તિ, એ અભિધેય થઈ. અને પ્રયોજન, જે અલ્ટિમેટ ગોલ ભગવાનનો પ્રેમ અચીવ કરવો. સો આ 3 વસ્તુ, સંબંધ, અભિધેય અને પ્રયોજન. સો એ 3 વસ્તુ ક્લેરિટી થાય, અને ભક્તિના જે 9 સ્ટેજ છે, શ્રદ્ધાથી લઈને પ્રેમ, ભાવ, પ્રેમ સુધી, એ આખું મતલબ શિક્ષાષ્ટકમ ઇઝ કવરિંગ એવરીથિંગ, બરાબર. આપણે જો એને સમજીએ, અને એટલા માટે જ આપણે શું કામ કે ડેલી મંગલા આરતી પતે પછી શિક્ષાષ્ટકમ અને 10 ઓફેન્સીસ આપણે ઇટ્સ અ પાર્ટ ઓફ અવર મોર્નિંગ પ્રોગ્રામ. તો એ ઇમ્પોર્ટન્સ છે, એટલા માટે જ આપણે એને શ્રીલા પ્રભુપાદે રાખ્યું છે, અને વી આર એવરીવન ઇઝ ફોલોઈંગ. તો આ તો અત્યાર સુધી અમે રિવિઝન જ કરાયું હતું ખરેખર, બરાબર. તો આ હવે આને હું સ્ટોપ કરીને પીપીટી આની બનાવી નહીં શક્યો, પણ આપણે ઓકે શેર ધ સ્ક્રીન. દેખાય છે આ સ્ક્રીન શેર? ના પ્રભુજી. નથી દેખાતી પ્રભુ, તમારો ફોટો ચહેરો જ દેખાય છે. એક જ સેકન્ડ, એક જ સેકન્ડ. હજી નહીં દેખાતું? ના, આપનું જ દેખાય છે પ્રભુજી. હવે દેખાયું પ્રભુ? હા પ્રભુજી, હવે દેખાય. જી પ્રભુજી. પ્રકરણ 8 આવ્યું. હા, તો આપણે પ્રકરણ 8 એટલે અવતાર, બરાબર. અવતાર એટલે ભગવાનના અવતાર. એકચ્યુઅલી ગઈકાલે માતાજી કવર કરેલા જ હતા એમ તો, ગઈકાલના લેક્ચરમાં. તો ભગવાન ચૈતન્ય એટલે આ જે ઇન્સ્ટ્રક્શન બેઝિકલી આ ચૈતન્ય મહાપ્રભુએ સનાતન ગોસ્વામીને, મેં કીધું એ રીતે 16 ચેપ્ટર સુધી આ બધી ડાયરેક્ટ ઇન્સ્ટ્રક્શન ચૈતન્ય મહાપ્રભુ ગોસ્વામી સનાતન ગોસ્વામીને આપે છે. તો પેલું આપણે જે કીધું ને કે કૃષ્ણ ભગવાન એ બધાના સોર્સ છે, બરાબર. એ તે ચાંસ કલા પુંસ, અને પછી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું પ્રથમ અવતરણ એટલે સંકર્ષણ. પહેલું એક્સપાન્શન એ સંકર્ષણના વિસ્તારમાંના પુરુષાવતાર તરીકે મહાવિષ્ણુનું છે. એટલે જે મહાવિષ્ણુ જે છે એ બેઝિકલી જે પહેલા જે
કૃષ્ણ હોય, કૃષ્ણ એક્સપાન્ડ થાય બલરામમાં, બલરામ એક્સપાન્શન થાય ફર્સ્ટ ચતુર્યુ, પછી નારાયણ, પછી અગેન સંકર્ષણ સેકન્ડ ચતુર્યુ, અને એના સંકર્ષણ માંથી જે મહાવિષ્ણુનું એ થાય. તો મહાવિષ્ણુ બેઝિકલી એટલે એ ઇઝ અ એક્સપાન્શન ઓફ લોર્ડ કૃષ્ણ, બરાબર. એટલે 2-3 પછી આવે મહાવિષ્ણુ, જે પ્રથમ પુરુષા અવતાર કહેવાય. તો પુરુષા અવતાર એટલે પહેલી કેટેગરી અવતારની શું? પુરુષા અવતાર. પુરુષા અવતાર એટલે એમાં કયા કયા અવતાર આવે? હરે કૃષ્ણ બોલો. પુરુષ અવતારની અંદર 3 જે આવે એ કયા કયા આવે? પહેલું જે આવે મહાવિષ્ણુ કે જેને કર્ણોદક્ષાય વિષ્ણુ કહેવાય, પછી ગર્ભોદક્ષાય વિષ્ણુ અને ક્ષીરોદક્ષાય વિષ્ણુ. યસ, એટલે આજે 3 જે મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ અને ક્ષીરોદક્ષાય વિષ્ણુ 3 જે છે પુરુષ અવતારની અંદર આવે, બરાબર. એ હવે આપણે વધારે ડીપમાં જતા નથી, કે આ બધાને ખબર જ છે, બરાબર. મહાવિષ્ણુ એટલે એમના રંધ્રોમાંથી અને જયારે બ્રીથ આઉટ કરે એટલે બધા અસંખ્ય યુનિવર્સ આવે, અને દરેક અસંખ્ય યુનિવર્સ ની અંદર પાછા સેકન્ડ એ પછી ક્ષીરોદક્ષાય ગર્ભોદક્ષાય વિષ્ણુ તરીકે અગેન પાછી એમના નેવલમાંથી બ્રહ્માજી ઉત્પન્ન થાય નેવલમાંથી, અને એ આપણે સેકન્ડરી ક્રિએશન, બરાબર. એટલે પ્રાઇમરી ક્રિએશન, બરાબર. પ્રાઇમરી ક્રિએશન કેવી રીતે થાય? કે બધા પહેલા તો આપણું બધા અસંખ્ય બ્રહ્માંડો આવે, અને પછી એક મહાવિષ્ણુ ગ્લેન્સ કરે, એટલે ગ્લાન્સ થી બધું એજ્યુકેશન થાય, ને પછી આજે 5 આવરણો બને, અને પછી આ થાય, બરાબર. તો સેકન્ડરી ક્રિએશન ઇઝ બ્રહ્માજી, અને બ્રહ્માજી સેકન્ડરી ક્રિએશન કરીને પછી જે 84 લાખ યોનીના જે બધા જે ડિફરન્ટ જીવ્સ છે, જે લાસ્ટ પ્રીવિયસ જયારે પ્રલય થયો, તે અગેન પાછું એ લોકોમાં પોપ્યુલેટ કરવાનું કામ એ બ્રહ્માજીનું, બરાબર. અને પછી અગેન દરેકની અંદર પછી ક્ષીરોદક્ષાય એટલે પરમાત્મા તરીકે બધા એમાં બધા જીવોની અંદર એ છે. તો આ રીતે 3 એ પુરુષાવતાર થઈ ગયા. પછી આવે છે પુરુષાવતાર પછી કયા કયા અવતાર? આ યુગ અવતાર પણ આવે. યુગ અવતાર આપણે ખબર છે 4 યુગ, ઠીક છે. આપણે આ પછી વાંચી જજો તમે શાંતિથી. એટલે આ 3 અવતાર આપણે જોઈ લીધા. પછી લીલા અવતાર, સોરી, હા, લીલા અવતાર ની અંદર બહુ બધા આજે કીધું ને 25 અવતાર જે હતા એ બધા, એની અંદર મત્સ્ય, કુર્મ, નરસિંહ, વામન એ બધા લીલા અવતાર ની અંદર, અને એમની સંખ્યા પછી આવે. હવે આપણને અત્યાર સુધી તો એવું હતું કે 10 અવતાર વિશે જ આપણે ખબર હતી, પરંતુ એવું નથી. ભાગવતમ ની અંદર બહુ ડિટેલ ની અંદર આપણે એક્સપ્લેન કર્યું છે, બરાબર. ટોટલ 25 અવતારો બતાવે, અને એ પણ આ તો પ્રોમિનન્ટ છે. બાકી ખરેખર તો જે સમુદ્રની અંદર બધા મોજા આવ્યા કરે ને, એવી રીતે ભગવાનના પણ અસંખ્ય અવતારો છે, પરંતુ મેઇન જે છે 25 ભાગવતમ ની અંદર બતાવ્યા છે, બરાબર. પછી આવે છે ગુણાવતાર. ગુણાવતારમાં કોણ કોણ આવે? ગુણ, પર્ટિક્યુલરલી સત્વ, રજ અને તમ ગુણ, એના રિપ્રેઝેન્ટેટિવ પર્સોનિફાઈડ જે છે 3 વિષ્ણુના 3 ગુણાવતારો છે, એ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, બરાબર. એની અંદર બ્રહ્માજી એ કયો મોડ હોય બ્રહ્માજીનો? રજોગુણ. ક્રિએશન માટે રજોગુણ જોઈએ, બરાબર. અને વિષ્ણુ એટલે સત્વગુણ, અને શિવજી છે તમોગુણ, બરાબર. એટલે ગુણાવતાર થઈ ગયા, લીલા અવતાર થઈ ગયા, અને પેલા પુરુષ અવતાર થઈ ગયા, છે. એમ જતા જવાનું આગળ, બધું એ જ છે. લીલા અવતાર વર્ણન કર્યા પછી મન્વંતર અવતાર. આપણે ખબર મન્વંતર, બરાબર. બ્રહ્માજીના એક દિવસમાં કેટલા મન્વંતર, આ બધું બહુ ડિટેલ ને છે, અત્યારે બધું કવર નહીં થાય, પણ છતાં મેઇન મન્વંતર પરથી મન્વંતર અવતાર આવે, ઓકે. અને આ કેટલા એકમાં બ્રહ્માજીના એક આવરદામાં કેટલા, એક દિવસની અંદર 14 મનુ હોય છે, બરાબર. અને પછી એક માસમાં કેટલા, અને એક વર્ષમાં 5040 મનુ હોય છે, અને ટોટલ જે 100 વર્ષની લાઈફ હોય તો 5 મિલિયન એટલે 5 કરોડ 4 લાખ આટલા, મતલબ અસંખ્ય. અને એવા તો પાછા અસંખ્ય બ્રહ્માંડો છે, એટલે આપણે ગણી નહીં શકીએ, અસંખ્ય છે, મતલબ, ઓકે. તો આ મન્વંતર અવતાર બી થઈ ગયા. કયા કયા મન્વંતર એ બધું યાદ રાખવાની જરૂર નથી. પછી યુગા અવતાર, આપણે યુગા અવતાર કીધું, એ પણ સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળયુગ, એ પણ અવતાર છે. અને દરેક યુગની અલગ અલગ મેથડ એ હોય છે ભગવાનને અચીવ કરવાની, બરાબર. તો આ રીતે પછી, અને 27 અવતાર અગેન બે પ્રકારના હોય છે, બરાબર. એક પ્રત્યક્ષ અને એક પરોક્ષ, બરાબર. જયારે ભગવાન સ્વયં આવે છે તેને સાક્ષાત કહેવાય, સાક્ષાત 27 અવતાર કહેવાય. અને કોઈ જીવને, જીવાત્માને સ્પેશિયલ એમ્પાવર કરે, બરાબર. તો દેટ ઇઝ કોલ્ડ, જેવું નારદ મુનિ ભક્તિ
બરાબર ભક્તિ સ્પ્રેડ કરવા માટે એમને એમ્પાવર કરેલા છે. 4 કુમારો જે છે બરાબર, એ નારદ મુનિ, પૃથુ મહારાજ, પરશુરામ, એ બધા જીવ તત્વ કહેવાય, પરંતુ ભગવાને એમને વિશિષ્ટ શક્તિ આપીને શક્તિ આવેશ અવતાર તરીકે આપણે એમને કહી શકીએ. અને પ્રત્યક્ષ અને સાક્ષાત અવતાર, એનું ઉદાહરણ શેષ અવતાર અને અનંત અવતાર, બરાબર છે, જેના પર આખું બધું બેલેન્સ રહેલું છે. સોરી, એટલે અવતારો ઇટ્સ ઈઝી એકચ્યુઅલી, બહુ બધી વાર આપણે આવી ગયા છે, તો તમે એકવાર વાંચો એટલે તમને ક્લેરિટી આવી જશે બધું, બરાબર. પછી આવે કૃષ્ણના ઐશ્વર્ય. કૃષ્ણના ઐશ્વર્ય એટલે આપણે ખબર જ છે, બરાબર, બધું ભગવાનની પાસે બધું અનલિમિટેડ એમાં હતું. જયારે નાના હતા, એકદમ નાના હતા, ત્યારે મોટા મોટા ડિમન્સ ને એમણે એ કરેલું, બરાબર. પછી ગિરિરાજ ગોવર્ધન ને એમણે ઉચકી 7 દિવસ સુધી ઉપાડી રાખેલો હતો. એટલે અનલિમિટેડ એમને પાસે પાવર હતો, શક્તિ હતી, બરાબર. બ્યુટી તો હતી બહુ બધી. એટલે મદન મોહન, એટલે જે કામદેવને પણ એટ્રેક્ટ કરે, બરાબર. તો એ મદન મોહન એટલે ઓલ એટ્રેક્ટિવ. એ પછી બીજું શું આવે? બ્યુટી આવી ગઈ, સ્ટ્રેન્થ આવી ગઈ. પછી ઓપ્યુલન્સ. ઓપ્યુલન્સ આપણે ખબર છે દ્વારકાની અંદર, બરાબર, જયારે એમને 16,108 રાણી એમના જોડે મેરેજ કરેલા, ત્યારે તરત જ ઓન ધી સ્પોટ તરત જ આટલા મહેલ આઈડેન્ટિકલ, બરાબર, બધા. અને પછી રિનાઉન્સેશન, જયારે છોડવાનું હતું ત્યારે બી બધું તરત છોડીને, ઇવન જયારે ગોકુલ છોડીને પાછા ગયા છે તો ત્યારે પાછે આવ્યા નથી. એટલે રિનાઉન્સ, એટલે 6 ઐશ્વર્ય જે ભગવાનની અંદર છે, બરાબર, એ એના વિશે આપણે વાત કરીએ. અને બીજું આમાં આપણને ખબર છે કે જયારે ઓરિજિનલ બ્રહ્મ સંહિતાની અંદર આખું એ કર્યું છે કે કેવી રીતે ગોલોકા વૃંદાવનની આખું ડિસ્ક્રિપ્શન છે, બરાબર. શું ડિસ્ક્રિપ્શન છે કે ત્યાં કરોડો, લાખો ને કરોડો લક્ષ્મી એમની સેવા કરે છે. અને એમના આ તો ખાલી આપણે ભૌતિક જગત ની અંદર આપણે દ્વારકા ને અહીંયા ગાડી, પરંતુ ગોલોકા અને વિષ્ણુલોક એટલે કે એમની ઓફિસ, બરાબર. ગોલોકા એમનું ઘર છે, ગોલોક વૃંદાવન એટલે આપણું ગોલોકા ચાર્ટમાં જે ટોપમોસ્ટ છે એ. અને વિષ્ણુ ધામ જે છે એ એમની ઓફિસ છે. અને બરાબર, તો આ રીતે એમનું ઐશ્વર્ય વીનો એવન કાલે માતાજીએ પણ કવર ખાસું કરેલું હતું, બરાબર, કે ભગવાનના ઐશ્વર્યો સમજવા માટે આપણે આગળ પછી લોકોની અંદર તો બહુ ઐશ્વર્ય છે. અને બીજું, હા, એકવાર જયારે આપણે જે 4 ભુજ, આપણા જે બ્રહ્માજી કેટલા 4 મુખ છે ને આપણા બ્રહ્માજીને, તો એવી રીતે એકવાર એમને મળવા ગયા, કૃષ્ણ ભગવાનના દર્શન કરવા ગયા, બરાબર. તો એ આ સ્ટોરી છે. ચતુર્ભુજ બ્રહ્મા જયારે કૃષ્ણને મળવા ગયા ત્યારે એમના દ્વારપાલ પૂછે છે કે ભાઈ મારે મળવું છે, તો કે તમે કયા બ્રહ્માંડ એના છે? તો પછી કે આવું કેમ પૂછ્યું? એટલે પછી કે મારે પૂછવું પડશે. એટલે ભાઈ ત્યાં જઈને આવે તો કૃષ્ણ ભગવાન પૂછે કોણ છે? કે હા. અને પછી એવું કહે છે કે આ ચતુર્ભુજ બ્રહ્મા, એટલે પછી ત્યાં જઈને પછી મળે છે, વાતચીત કરે છે. અને પછી પૂછે બ્રહ્માજી પૂછે છે કૃષ્ણ ભગવાને કે તમે આવી રીતે કેમ સવાલ પૂછાયો? એમ કે ભાઈ પછી એમને બતાવ્યું આખું, બરાબર, કે ત્યાં આગળ કેટલા બધા બ્રહ્માજીઓ એમને મતલબ મળવા માટે આવતા હોય છે, બરાબર, કે એમાં હજારો મુખ વાળા બી બ્રહ્માજી હોય છે. તો આ રીતે મતલબ ભગવાનનું ઐશ્વર્ય we can not describe. શેર છે કે જતું રહ્યું? છે પ્રભુ, અવાજ આવ્યો તમારો, ચાલુ છે. ના ના, શેરિંગ છે, શેર શેરિંગ છે ને? જી પ્રભુજી છે. શેરિંગ છે પ્રભુ. શેરિંગ છે ને? ઓકે. ઓકે, તો આ રીતે જયારે એટલે ચતુર્ભુજ બ્રહ્માજી જયારે મળવા જાય
ત્યારે એમને એમ થાય કે ભાઈ હું તો ખરેખર એકદમ કશું જ નથી, આના કરતા બી બહુ કેટલા બધા મુખ વાળા બ્રહ્મા ત્યાં એમણે દર્શન કરાવેલા પછી ભગવાન, બરાબર. તો આ રીતે આ રીતે પછી આવે કૃષ્ણનું સૌંદર્ય. સૌંદર્ય એટલે આપણે બ્યુટી, બરાબર. મદન મોહન એ કીધું ને કે કૃષ્ણ મદન મોહન તરીકે ઓળખાય છે. કે કામદેવ એટલે કામદેવ નું પણ એમણે મન જીતી લીધું હતું, બરાબર. અને એમણે જે રૂપ, રસ, ગંધ, સ્પર્શ અને શબ્દ અને સ્પર્શ, 5 બાણોથી એ કોઈને પણ મતલબ તરત જીતી લેતા હતા, બરાબર. એટલે અને આ એક બહુ સરસ એનાલોજી આપી છે અહીંયા ઘડી કે ભગવાન શ્રી કૃષ્ણના ગળામાં શોભતા મોતીના હારના મોતી બતક જેવા શ્વેત છે, અને મસ્તક એટલે આપણે ખબર છે કે એમના માથા પર મોરપીંછનો રંગ, જે ધેટ ઇઝ કોલ્ડ લાઈક અ મેઘધનુષ્ય, બરાબર. અને તેમનું પિતાંબર એટલે આકાશમાં થતી વીજળી જેવું, અને કૃષ્ણ પોતે નવોદિત, એમનો કલર જે છે એ મેઘ સુંદર, આપણે કહીએ ને મેઘ સુંદર. અને ગોપીઓ તેમના પગે બાંધેલી ઘૂંઘરી જેવી છે. અને મેઘ જ્યારે ખેતરોના ધાન્ય પર વરસાદ વરસાવે છે ત્યારે એવું દેખાય છે કે જાણે કૃષ્ણ પોતાની રૂપી લીલા ગોપીઓ ઉપર વરસાવીને તેમના હૃદયોનું પોષણ કરી રહ્યા છે. તો આ રીતે આખું કે જયારે વર્ષા ઋતુ દરમિયાન ગગનમાં વિહાર કરે. બતક ગગનમાં વિહાર કરી શકે? મને તો કે ખાલી પાણીમાં જ તરે. આ મને સમજાયું નહીં. બતક, હરે કૃષ્ણ. આ થોડું કન્ફ્યુઝન હતું. ઓકે, એનીવેઝ અહીંયા લખ્યું છે એટલે ખોટું તો ના જ હોય કદાચ. બગલા ઉડી શકે ને, પણ બતક બી ઉડે, ગગનમાં વિહાર કરી શકે. તે સમયે મેઘ ધનુષ્ય પણ જોઈ શકાય. એટલે જ્યાં આખું ભગવાનના શરીરનું અને આ બધી એનાલોજી આપેલી છે કે કેવું ભગવાનનું બ્યુટી છે એમ, બરાબર. અને ભગવાન એટલો સુંદર હતા એટલે બધાને જ આકર્ષતા હતા બેઝિકલી. એમાં ગોપી અથવા તો ઇવન ગાય, મોર, બધા. એટલે શાંત રસ, દાસ્ય રસ, માધુરી રસ, બધા જેટલા બી રસ છે 6 એ 6 અને 12 એ 12, બધા, બરાબર. 7 અને 5, 5 પ્રાઇમરી અને 7 સેકન્ડરી. તો આ રીતે બધા એમાં એ એટ્રેક્ટિવ હતા. જયારે ગોપીઓ કૃષ્ણને મળતી ત્યારે એકબીજાને જોઈને મતલબ વધતી જ જાય, એમનું સૌંદર્ય વધતું જ જાય. આપણે ચૈતન્ય ચરિતામૃતની બહુ સરસ એક્સપ્લેન કરેલું છે કે ગોપીઓની ચિત્તવૃત્તિ એક એવો અરીસો છે કે જેમાં શ્રી કૃષ્ણના સૌંદર્યનું પ્રતિબિંબ ક્ષણે ક્ષણે વિકાસ પામે છે. એટલે જયારે કૃષ્ણ ગોપીઓને જો એટલે એ ખુશ થાય એટલે અગેન પાછા ગોપીઓ ખુશ થાય, ગોપી ખુશ થાય. એટલે આ રીતે ક્યુમ્યુલેટિવ એ લોકો મતલબ બ્યુટી એ લોકોની વધતી જ જતી હોય. એવી રીતે આખું એક્સપ્લેન કર્યું. તમે શાંતિથી વાંચજો. ભગવાનની બ્યુટી તો આપણને ખબર જ છે, બરાબર. અને હવે પછી આવે છેલ્લે જે આવે ભગવાનની સેવા, પ્યોર ડિવોશનલ સર્વિસ. ભગવાનની સેવા કેવી રીતે કરવાની આપણને ખબર છે કે જયારે વેદ વ્યાસે કેટલું બધું પુરાણો વેદોને 1 માંથી 4 માં સ્પ્લિટ કરેલા હતા. ઓરિજિનલી વેદ એક જ હતો, બરાબર. પછી એમાંથી વેદને 4 ભાગમાં, પછી પણ એમણે એટલું બધું પુરાણ 17 પુરાણો 18 પુરાણો કર્યા. પછી પણ એમને એટલી એ દુખી હતા, બરાબર. તો પછી એ ત્યાં સરસ્વતી નદીના કિનારે હતાશ થઈને બેઠા હતા. ત્યાર પછી એમના સ્પિરિચ્યુઅલ માસ્ટર નારદ મુનિનું આગમન થયું, બરાબર. આપણે ખબર છે કે સ્પિરિચ્યુઅલ માસ્ટર તરત જ એપિયર થાય, એમને ખબર પડી જાય ને. કારણ કે આપણે ચૈત્ય ગુરુ પણ હોય, એ બધા સેમ જ ગુરુનું રિપ્રેઝેન્ટેટિવ જ કહેવાય ને. ચૈત્ય ગુરુ, શિક્ષા ગુરુ, દીક્ષા ગુરુ. તો જેવા આ દુખી હતા એટલે તરત જ ત્યાં નારદ મુનિનું આગમન થાય છે. અને પછી પૂછે છે, ભાઈ તું કેમ આ? તો એમને બધું તો ખબર જ હતી કે ભાઈ મેં આટલું બધું કર્યું, પણ છતાં પણ મને સેટિસ્ફેક્શન. ત્યારે નારદ મુનિએ કીધું કે તે નો ડાઉટ તે બહુ સારું કામ કર્યું, પરંતુ તે આટલું બધું રચના કરી ગ્રંથોની, પરંતુ ભક્તિ ક્યાં છે? પ્યોર ડિવોશનલ સર્વિસની આ તો તે બધું સકામ કર્મો ને એવી જ બધી વાતો કરી છે. એટલે લોકો ઉલટા વધારે આની અંદર કન્ફ્યુઝ થશે એમ. અને પછી એમને ઇન્સ્પિરેશન આપે છે કે તું હવે એવું કર કે શ્રીમદ ભાગવતમ, કે જેની અંદર ગ્લોરિફિકેશન, ભગવાનની ભક્તિ અને ભગવાનના ભક્તોનું વર્ણન હોય.
અને પછી આપણને ખબર છે શ્રીમદ ભાગવતમની રચના કરી હતી વ્યાસ મુનિએ, બરાબર. અને પછી કેવી રીતે એ રચના કર્યા પછી કેવી રીતે ભાગવતમ આવ્યું એ પણ આપણે અત્યારે ભાગવતમ પીઢી કરીએ જ છે, બરાબર. તો આપણે એમના જે પુત્ર હતા સુખદેવ ગોસ્વામી, એ એકદમ જન્મથી લિબરેટેડ સોલ હતા, પરંતુ એ ભાગવતના શ્લોક સાંભળીને અગેન એ પાછા પાછા વ્યાસ મુનિ પાસે આવીને એમની પાસે આખું શીખ્યા. અને પછી એ જ ભાગવતમ એ જેવું શીખીને ભાઈ તરત નીકળી ગયા તરત, એટલે ઘરમાં there was no attachment. અને પછી એ એકદમ પરિવર્જાચાર્ય કે જેવી રીતે ખાલી ગાયને ધોઈ એટલો ટાઈમ એ ગૃહસ્થના ઘરે રહેતા અને એમને પ્રીચ કરીને તરત બીજા નીકળી જતા એ રીતે. અને જયારે પરીક્ષિત મહારાજને જયારે છેલ્લા 7 દિવસ હતા એમને જે કર્સ મળેલો હતો, એ વખતે પણ ભગવાનનું આખું પ્લાન પ્રમાણે ત્યાં એ પહોંચી ગયા હતા. અને બધા કેટલા બધા હજારો અને બધા મોટા મોટા ઋષિ ઇન્ક્લુડિંગ વ્યાસદેવ અને નારદ મુનિ પણ ત્યાં હતા, છતાં પણ ભાગવતમ પરીક્ષિત મહારાજને આમના તરફથી સાંભળવા મળ્યું હતું. તો આ રીતે ભક્તિ બેઝિકલી ભક્તિ આપણે વધારવી હોય તો શ્રીમદ ભાગવતમ આપણે રેગ્યુલર પેલું કે નિત્યમ ભાગવત સેવા, બરાબર. અને બાકી શ્રીમદ ભગવદ ગીતા તો ભગવાનની ડાયરેક્ટ વાણી જ છે. તો જેટલું આપણે એસોસિએશન અને આપણે શાસ્ત્રોનું રીડિંગ અને એ કરીશું તેટલી આપણી સાધના ભક્તિ અને ચેન્ટિંગ ની અંદર આપણું ટેસ્ટ વધશે અને ધીરે ધીરે આપણે સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસ કરી શકશું, બરાબર. અને આપણે ખબર છે કે અન્ય વિલાસિતા આપણે અત્યાર સુધી જે પણ કરતા હતા, આપણી ભક્તિ કેવી હતી કે કઈ આપણે જોઈતું હોય તો આપણે દેવી દેવતા પાસે જતા હતા, પરંતુ હવે નાવ ઇટ ઇઝ વેરી ક્લિયર કે આપણે ઇવન ભૌતિક બેનિફિટ પણ કશું જોઈતો હોય તો પણ આપણે આપણા કૃષ્ણ ભગવાન પાસે જ માંગવું જોઈએ. જેનું જ્વલંત ઉદાહરણ છે પણ આપણે ધ્રુવ મહારાજ, બરાબર. ધ્રુવ મહારાજને શું જોઈતું હતું? બહુ મોટું રાજ્ય જોઈતું હતું, એને ઇન્સલ્ટ કરેલો ને એમની સાવકી મમ્મીએ. ત્યાર પછી એ રડતા રડતા ગયા સુનીતિ પાસે, એમની મમ્મી પાસે, અને એમને કીધું કે ના બરાબર છે, જે તારે ખરેખર એ જોઈતું હોય તો સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ હેડ એમને પ્રીચ કર. અને એમને રસ્તો એટલે એમને જે પથ દર્શક ગુરુ જે હતા એ એમના માતા જ હતા, અને એમની પ્રેરણાથી પછી એ એટલે એજ ઓફ 6 વર્ષના હતા છતાં પણ એ ડિટર્મિન થઈને પછી એ નીકળી ગયા. રસ્તામાં પછી એમને સ્પિરિચ્યુઅલ માસ્ટર, બરાબર, આપણે નારદ મુનિ આગળ મળે છે. તો પેલા એમને કે ભાઈ આ તો તારી ઉંમર આ રીતે થોડું, એ તો ઘરમાં થોડું બોલે તો છોડી નાહી જતું ના રહેવાય, તો જા હું સમજાવું તારા પપ્પાને એમ કરીને. તો ત્યાં તો પણ એ ધ્રુવ મહારાજ વોઝ ડિટર્મિન, એકદમ પ્યોર કે નહીં મારે હવે ભગવાન પાસે જ જવું છે, ભગવાનને મારે એ કરવા છે, પ્લીઝ કરવા છે, અને મારે મારા બાપ દાદા કરતા પણ મોટું એ મળે એનામાં એ એમનો ઇન્ટેન્શન એ હતો. અને 6 મહિના સુધી એમણે એવી ખતરનાક તપશ્ચર્યા કરી કે વી કાન્ટ ઇમેજ, બરાબર. ધીરે ધીરે બધું છેલ્લે તો એકદમ ખાવા પીવાનું છોડીને 6 મહિનાની અંદર જ ભગવાન ચતુર્ભુજ સ્વરૂપમાં એમને સાક્ષાત દર્શન આપીને પછી એનાથી અને પછી આખું ડિટેલ એ છે ભાઈ જેવું ભાઈ એમના દર્શન થાય છે અને પછી એમના માથા પર શંખ મૂકે છે એટલે એને આખું બધું યાદ આવી જાય છે, બરાબર. ભાઈ હું જેના માટે ખરેખર આવ્યો જે કહે ને કે કાચના ટુકડા માટે આવ્યો, પણ ખરેખર આ જે હીરો મને હતો એમ, મતલબ ભગવાનની ભક્તિ. એટલે એ પછી એમને ના કીધું કે મારે હવે બીજી કોઈ ઈચ્છા નથી, છતાં ભગવાન કે નહીં તને તો મળશે. તો વસ્તુ એટલે આવી છે કે 4 ટાઈપના જે લોકો હોય ભગવાનની ભક્તિ કરે, બરાબર, અર્થાર્થી, જિજ્ઞાસુ અને જ્ઞાની. તો તમે કોઈ પણ ઇન્ટેન્શન હોય, તમે ભગવાન કોને વી શુડ નોટ ગો ટુ ધ ડેમીગોડ્સ, પરંતુ તમે સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ હેડ પાસે તમે જાઓ તો તમે એ પેલું કહે ને કે ઝાડના મૂળની અંદર તમે પાણી નાખવા બરાબર છે. તમારે અલગ અલગ બ્રાન્ચીસ કે અલગ અલગ એને એ તમારે પાણી આપવાની જરૂર રહેતી નથી. તો આ રીતે મતલબ ભગવાનની સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ હેડ, અને કેવી રીતે કરવાનું એ પણ ભગવદ ગીતામાં ભગવાને કીધું છે. કેવી રીતે ભગવાનને આપણે પ્લીઝ કરવાનું, તો કે મન મના ભવ મદભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ મામે વૈશ્યસી સત્યમ તે પ્રતિ જાને પ્રિયો સીમે. અને આ શ્લોક રિપીટ થયો છે અગેન 9મા ચેપ્ટરમાં પણ છે અને 18મા ચેપ્ટરમાં પણ છે. તો ભગવાનને પ્લીઝ કેવી રીતે કરે, તો કે હંમેશા મારું ચિંતન કર. એટલે આપણે જે કરીએ ને સવારે આપણે માળા કરીએ તો શું કરીએ આપણે બેઝિકલી, જેટલું આપણે ચિંતન કરીશું અને જેટલું આપણે સાંભળીશું, બરાબર, એટલે સતત આપણે એ વધતું જશે. અને એક ટાઈમ એવો આવશે
16 માળા 32 માળા અને જેમ જેમ પછી એ થાય તો મતલબ ઓલવેઝ રિમેમ્બર કૃષ્ણા, નેવર ફોરગેટ કૃષ્ણા. ધીસ ઇઝ અવર એમ. તો હંમેશા ચિંતન કર, મારો ભક્ત થા. એટલે પેલું કે ને કઈ ભક્તિ કહેવાય? અવ્યભિચારીણી ભક્તિ, મતલબ ઓનલી કૃષ્ણા, બસ. દેર ઇઝ નો એની ડેવિએશન. મારો ભક્ત થા, મારી પૂજા કર. મારી પૂજા કર એટલે શું? ભગવાનની પૂજા કરવાનું, એમને ભોગ અર્પણ કરવાનું, એમને તૈયાર કરવાનું, મતલબ એ પૂજા કરવાનું, ઓબેસન. અને પછી નમસ્કાર કરવું. એટલે આટલી વસ્તુ તું કરશે તો નિસંક મારી પાસે તું આવે છે. અને આ ભગવાને વચન આપ્યું છે, બરાબર. અને આ વસ્તુ 2 વાર કીધી છે ભગવાને. 2 વાર કીધી એટલે મતલબ એકદમ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ છે. આપણે કઈ કે ને પેલું રિપીટ કરો, જેવી રીતે હરે નામ એવું કેવલમ કલો નાસ્તિ કે 2 વાર 3 વાર તમને ભાર મૂકીને કહેવામાં આવે છે કે આ કરો તો આ થશે જ. તમે ધેર ઇઝ નો ડાઉટ અબાઉટ ઇટ. તો આ રીતે ભગવાન ઉપદેશ આપે છે અને કેવી રીતે ભગવાનને આપણે ભજવું જોઈએ, આપણા આચાર્યોએ આપણને ગાઈડલાઇન્સ પણ આપતા રહ્યા છે, બરાબર. આપણે એટલા માટે આપણે રૂપ ગોસ્વામીએ જે નેક્ટર ઓફ ડિવોશન, બરાબર, ભક્તિ નેક્ટર ઓફ ડિવોશન, કેવી રીતે આપણે ભગવાન સુધી જઈ શકીએ એના માટે સાધના ભક્તિના સ્ટેપ્સ, શું શું કરવું જોઈએ, શું શું નહીં કરવું જોઈએ, અને એ બધું ગાઈડલાઇન્સ આપી જ છે. અને સતત આપણને ગાઈડન્સ મળતો રહે છે આપણા શિક્ષા ગુરુ, દીક્ષા ગુરુ તરફથી. તો આ રીતે અહીંયા જે આ શ્લોક છે ને, શ્રીમદ ભાગવતમ 4.31-14, યથા તરોર મૂલ નિષેચન તુષ્યંતી તસ્કંદ ભુજોપશાખા. એટલે આ રીતે તમારી ઝાડને મૂળમાં પાણી નાખવાથી એની ભુજાઓ અને શાખાઓ ઓટોમેટિક. અને જેવી રીતે આપણે ખાઈએ, બરાબર, આપણા સ્ટમક ને ફૂડ આપણે મળીએ તો ઓટોમેટિક આપણી ઇન્દ્રિયો, બીજી બધી ઇન્દ્રિયો પણ અને એનર્જી આપણા આખા સમસ્ત શરીરને મળે. તો સેમ વે આપણે ભગવાનને પૂજા કરીશું, ભગવાનને મનમના ભવ મદભક્તો મધ્યાજીમામ નમસ્કાર કરીશું અને ભગવાનને સતત યાદ કરીશું, ભગવાનનું કામ કરતા રહીશું. અને ભગવાનથી દૂર ગયેલા આપણા એમના જે પુત્ર, એમને આપણે એમના ભગવાન વિમુખ થયેલા છે એને ભગવાન બાજુ એમનું ટર્ન કરીશું, ભગવાનને બહુ ખુશી થશે. અને આ જે મહિનો છે હમણાં દામોદર મહિનો છે, ઇટ્સ વેરી પાયસ, બરાબર. તો આપણી પોતાની સાધના વધવી જોઈએ અને આપણને જે મળ્યું હોય આપણે મેક્સિમમ લોકો સુધી પહોંચાડવા માટે પ્રયત્ન કરે, ભગવાનને વધારે ખુશી થાય. તો આ રીતે આપણે આજની મારી વાણીને વિરામ આપું છું. આજે ખરેખર મારી બહુ એટલી તૈયારી હતી નહીં, કારણ કે આજે ભક્તિ વૈભવ શાસ્ત્રીનો પણ કોર્સ હતો. અને બટ એનીવેઝ આઈ ટ્રાય ટુ મેસેજ આપવા પ્રયત્ન કર્યો. બાકી તમારે જાતે જ વાંચવું પડશે, શાંતિથી બેસીને વાંચજો તો તમને વધારે ક્લેરિટી આવશે. તો થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. અને આ રીતે આખું ક્લાસ સુધી રહેજો તો તમને હજી વધારે બધા ઇમ્પોર્ટન્ટ ડિવોટીઝ જોડે જે ભગવાનનું ચૈતન્ય મહાપ્રભુના જે